હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 વર્તુળ. મિત્રો આપણે પ્રમેય 10.8 છે આ વિડીયોની અંદર આપણે ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો પ્રમેય 10.8 એનું વિધાન આપણે વાંચીએ, સમજીએ અને આગળ વધીએ. શું છે વિધાન? વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલા ખૂણા તે ચાપે વર્તુળના બાકીના ભાગ પર કોઈ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતા બમણું હોય. આકૃતિ દ્વારા આપણે સમજીએ કે કોઈ એક આ વર્તુળ છે. વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો, માનો કે વર્તુળ પરની આ એક ચાપ છે, ચાપ PQ. આ ચાપ PQ છે એ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો કયો થશે? તો કે ખૂણો POQ. એ ખૂણો છે એ કોઈ વર્તુળના બાકીના ભાગ પરના કોઈ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતા બમણો હોય. એટલે કે આ ખૂણો POQ છે ને એ વર્તુળના અન્ય ભાગમાં, માનો કે અન્ય ભાગમાં એક બિંદુ A છે, તો એ બિંદુ A દ્વારા આ જે આંતરેલો ખૂણો કયો થશે? તો કે PAQ. એની કરતા આ POQ કેવો થશે? બમણો થશે મિત્રો. એવું આપણે સાબિત કરવાનું છે. તો હવે આપણને એમ કીધું છે કે ચાપ એ વર્તુળના બાકીના ભાગ પરના કોઈ પણ બિંદુ કીધું છે. તો માનો કે આ ચાપ PQ છે, તો વર્તુળ પરનું અન્ય બિંદુ A છે ઉપરની સાઈડ પણ આવી શકે. હવે ચાપ છે, આપણે બધે જે અન્ય બિંદુ છે ઉપર લીધા. જો 3 શક્યતાઓ બનશે. કેટલી? 3 શક્યતાઓ. હવે જે ચાપ આપણને કીધી વર્તુળના ચાપ, વર્તુળની ચાપ કેવી છે આપણને કઈ કીધું છે? વર્તુળની ચાપ લઘુ ચાપ પણ હોય, ગુરુ ચાપ પણ હોય અને પછી અર્ધ વર્તુળ ચાપ પણ હોય. મિત્રો ખ્યાલ આવે છે? 3 ચાપ થાય. તો જો અહીં રહ્યા PQ, નાની ચાપ દેખાય છે લઘુ ચાપ, તો એની દ્વારા આપણને આ આકૃતિ મળે. PQ દ્વારા જો આ ખૂણો POQ અને આ ખૂણો છે એ અન્ય બિંદુ દ્વારા PAQ મળે છે. હવે ચાપ જો અડધી થઈ જાય, વર્તુળની અડધી થઈ જાય, માનો કે ચાપ PQ છે એ અર્ધ ચાપ થઈ જાય, તો મિત્રો એના દ્વારા ખૂણો કયો થશે? POQ. અને અન્ય બિંદુ માનો કે અહીંયા જ છે તો PAQ. અને ત્રીજી આકૃતિ, માનો કે ચાપ જે છે એ બહુ મોટી થઈ જાય, ગુરુ ચાપ થઈ જાય. શક્યતા તો એ 3 બનશે ને મિત્રો. તો 3 શક્યતા માટે આપણે એક જ સાબિતી જોવાની છે. એકદમ ઈઝી છે સાબિતી, કાંઈ લેવાનું નથી આ પ્રમેયમાં. તો જે આપેલું છે આપણે પ્રમેયમાં લખીએ. શું છે? વર્તુળનું ચાપ PQ એ કેન્દ્ર O આગળ POQ આંતરે છે. જો દરેક જગ્યાએ ખૂણો POQ, આ PQ ચાપ છે એ POQ, આ જે PQ ચાપ છે ગુરુ ચાપ એ ખૂણો POQ આંતરે છે મિત્રો. 3 આકૃતિમાં બસ એ આપણે પ્રમેયમાં પક્ષમાં લખ્યું. અને વર્તુળના બાકીના ભાગ પરનું બિંદુ A આગળ PAQ આંતરે છે. તો વર્તુળના અન્ય ભાગમાં બિંદુ A આવેલું છે, એ કયો ખૂણો આંતરે છે? તો કે PAQ. અહીંયા પણ PAQ અને અહીંયા પણ PAQ. એટલે 3 આકૃતિ કેવી છે મિત્રો? સેમ જ છે. એટલે મિત્રો આ 3 જે શક્યતા છે એના માટે આપણે એક જ સાબિતી મેળવવાની છે. તો કે આ જે ચાપ દ્વારા જે બનતો ખૂણો છે એ આ જે અન્ય બિંદુ દ્વારા બનતા ખૂણા કરતા બમણો હોય. એટલે કે અન્ય બિંદુ દ્વારા આના દ્વારા બનતો ખૂણો કયો છે? PAQ. આના કરતા કેવો હોય? અડધો હોય. એટલે કે આના કરતા આ કેવો હોય? બમણો હોય. એવું આપણે સાબિત કરવાનું છે. બમણો એટલે કે ખૂણો PAQ બરાબર નહીં, પણ આપણે ખૂણો POQ બરાબર આનો બમણો છે ને, એટલે આ જે છે એ બમણો છે. કોના કરતા? તો કે આની કરતા. તો લખાશે કઈ રીતે? POQ બરાબર 2 ગુણ્યા PAQ. એટલે એ આપણે શું કરવાનું છે મિત્રો? સાબિત કરવાનું છે. આ બમણો હોય. કોની કરતા? તો કે આ ખૂણા કરતા. અહીંયા જે ખૂણો બને છે એ કેવો હશે? બમણો છે. કોની કરતા? તો કે આ ખૂણા કરતા. અહીંયા પણ શું હશે? અહીંયા જે ખૂણો છે એ કેવો હશે? બમણો હશે. કોના કરતા? તો કે અહીંયા જે ખૂણો બને છે ને એની કરતા. ખ્યાલ આવે છે? એટલે આકૃતિ મિત્રો એમાં કાંઈ ધ્યાન આપવા જેવું એટલું છે નહીં. કોઈ એક આકૃતિ આપણે અનુસરશું અને એની મુજબ આપણે સાબિતી જોઈ લઈશું. આ તો શક્યતા આવે એટલે આપણે 3 આકૃતિ દોરવી પડે મિત્રો. તો હવે જોઈએ આપણે સાબિતી. તો સાબિતી એકદમ સરળ છે. શું છે? તો કે ચાપ PQ, દરેક આકૃતિમાં ચાપ શું છે? PQ. ચાપ PQ માટે આકૃતિમાં બતાવ્યા મુજબ 3 વિકલ્પ છે. આ પહેલો, બીજો અને ત્રીજો. આ ચાપ છે લઘુ ચાપ હોય અથવા અડધી ચાપ હોય અથવા તો કેવી હોય? ગુરુ ચાપ હોય. 3 શક્યતા આપણને બતાવેલી છે. ચાપ PQ લઘુ ચાપ છે અથવા તો ચાપ PQ અર્ધવર્તુળ છે અથવા તો ચાપ PQ કેવી છે? ગુરુ ચાપ છે. દેખાય છે ને?
આ જે છે લઘુચાપ, આ અર્ધ વર્તુળ છે, અને આ કેવી છે? ગુરુચાપ છે. એટલે કે મોટી ચાપ અડધા કરતાં વધુ હોય ને ગુરુચાપ કહેવાય. તો એ આપણે માહિતી લખી છે. હવે શું કરશું? એને O કેન્દ્ર સાથે જોડીને B સુધી લંબાવો. એટલે એ છે એને આપણે કેન્દ્ર O સાથે જોડવાનું છે ને થોડુંક આગળ આપણે B સુધી લંબાવવાનું છે. દરેક આકૃતિમાં એવું કરવાનું છે મિત્રો. તો આવું કરશું ને એટલે આપણને શું મળશે મિત્રો? જો એક ખૂણો મળશે, ખૂણો BOQ. અહીંયા પણ જો ખૂણો BOQ, અહીંયા પણ ખૂણો BOQ, ત્રણેયમાં આ ખૂણા મળે છે, આ BOQ મળે છે મિત્રો. તો આ ખૂણો છે મિત્રો એને આપણે શું કહી શકીએ? બહારનો ખૂણો કહી શકીએ. બહિષ્કોણ કયા ત્રિકોણમાં? ત્રિકોણ AOQ. અહીંયા પણ ત્રિકોણ AOQ, ત્રિકોણ AOQ. આ ત્રણ શક્યતામાં આ જે ત્રિકોણ છે એની બહારનો ખૂણો કહેવાય આ મિત્રો બહિષ્કોણ કહેવાશે. આ જે ખૂણો BOQ છે એ કેવો કહેવાશે? ત્રિકોણ AOQ નો બહારનો ખૂણો એટલે કે બહિષ્કોણ કહેવાશે. તો દરેક વિકલ્પમાં BOQ એ ત્રિકોણ AOQ નો બહિષ્કોણ હોવાથી આપણે એવું કહી શકીએ, આપણને પ્રમેય યાદ આવવો જોઈએ મિત્રો છઠ્ઠા ચેપ્ટરનો, કે કોઈ પણ ત્રિકોણ હોય એનો બહિષ્કોણનું માપ કેવું હોય છે? તો કે એના અંતઃસમૂહકોણના સરવાળા જેટલું હોય. તો અહીંયા આ બહિષ્કોણ છે મિત્રો, તો અંતઃસમૂહકોણ કયા થશે મિત્રો? આ થશે. દરેકમાં અંતઃસમૂહકોણ કયા થશે? આ થશે. અહીંયા પણ અંતઃસમૂહકોણ કયા થશે? આ થશે. તો આ BOQ બરાબર શું થશે? OAQ પ્લસ OQA. તો આપણે એ પરિણામ લખ્યું છે BOQ બરાબર OAQ પ્લસ OQA. પરંતુ શું છે મિત્રો? જુઓ, ત્રિકોણ AOQ માં નજર નાખો તો જે આ OA બાજુ અને OQ બાજુ કેવી હશે? સરખી હશે. કેમ? કારણ કે વર્તુળની શું છે? એ ત્રિજ્યાઓ છે. માટે આપણે કહી શકીએ કે ત્રિકોણ OAQ માં OA બરાબર OQ, કારણ કે શું? વર્તુળની ત્રિજ્યા છે. તો જો ત્રિકોણમાં બે બાજુ સરખી છે, આપણને ખબર છે કોઈ ત્રિકોણ હોય એની બે બાજુ સરખી હોય તો એના સામેના ખૂણા, આ જે બાજુ છે એનો સામેનો ખૂણો, આ બાજુનો સામેનો ખૂણો, આ બંને ખૂણા કેવા હોય મિત્રો? સમાન હોય. તો અહીંયા પણ શું છે? તો કે OA અને OQ બે બાજુ કેવી છે? સરખી છે. તો એના સામેના ખૂણા કયા થશે? તો કે OAQ અને OQA. એટલે કે આ ખૂણો અને આ ખૂણો કેવા થશે મિત્રો? સરખા થશે. તો આપણે લખીએ કે ત્રિકોણ OAQ માં OA બરાબર OQ છે, માટે એના સામેના ખૂણા કયા થશે? OAQ બરાબર OQA. એટલે કે આ સામસામેના બે ખૂણા કેવા મળ્યા? સરખા મળ્યા. તો મિત્રો આ OAQ છે, અહીંયા પણ શું છે? OAQ. તો OAQ ની જગ્યાએ આપણે શું OQA છે ને, OQA ની જગ્યાએ OAQ મૂકી દઈએ. એટલે આ OQA છે, અહીંયા પણ OQA છે, તો આની જગ્યાએ આપણે શું મૂકીએ? આ મૂકી દઈએ. આને ઉપાડીને અહીં મૂકી દઈએ, કારણ કે આ બે સરખા છે. ખ્યાલ આવે છે? તો BOQ ના BOQ, OAQ ના OAQ, પ્લસ ના પ્લસ, OQA ની જગ્યાએ આપણે શું મૂક્યું? OAQ. તો OAQ પ્લસ OAQ 2 OAQ થઈ ગયું મિત્રો. એટલે ખૂણો BOQ બરાબર 2 ગુણ્યા OAQ. આકૃતિમાં નજર નાખો. BOQ એટલે કે આ ખૂણો કોના બરાબર મળ્યો? તો કે 2 ગુણ્યા OAQ. OAQ એટલે આ ખૂણો. આ ખૂણો જે છે એ કોના બરાબર મળ્યો? તો કે આ જે ખૂણો છે એના 2 ગુણ્યા આ ખૂણો મળ્યો છે. પરિણામ એક આ મળી ગયું આપણને. તો એ જ રીતે મિત્રો અહીંયા આપણે કરી શકીએ આ ખૂણા માટે BOP એટલે આ ખૂણો બરાબર 2 ગુણ્યા OAP લખી શકાય. આપણે આગળ સાબિત કર્યું એ જ પ્રમાણે બીજું પરિણામ લખી શકાય. તે જ પ્રમાણે BOP બરાબર 2 ગુણ્યા OAP એટલે કે આ ખૂણો બરાબર 2 ગુણ્યા આ ખૂણો. અહીંયા પણ શું થશે? આ ખૂણો બરાબર 2 ગુણ્યા આ ખૂણો. નામ તો બધામાં સેમ જ છે ને, એટલે 3 એ 3 આકૃતિ માટે એક જ સાબિતી છે. એટલે બે પરિણામ મળી ગયા. તો હવે શું કરશું? બંને પરિણામને સરવાળો કરશું. એટલે કે ડાબી બાજુનો સરવાળો અને જમણી બાજુ પર રહેલા પદનો જમણી બાજુ સરવાળો. એટલે BOQ પ્લસ BOP આવ્યું ડાબી બાજુ. જમણી બાજુ 2OAQ પ્લસ 2OAP. તો BOQ પ્લસ BOQ પ્લસ BOP એટલે આ બંને ખૂણાનો સરવાળો શું થશે? તો કે POQ થશે. તો આ બેનો સરવાળો આપણે POQ લખો.
બરાબર બે બંનેમાં શું છે કોમન છે તો આપણે બહાર કાઢી લીધા કાઉન્સમાં શું હતું OAQ પ્લસ OAP OAQ પ્લસ OAP એટલે કે આ બંને ખૂણાનો સરવાળો છે તો આપણે લખી શકીએ QAP તો બસ એની જગ્યાએ આપણે શું લખ્યું QAP અથવા તો PAQ કોઈ પણ ચાલે તો 2 ગુણ્યા PAQ તો બસ મિત્રો આ જ આપણે સાબિત કરવાનું હતું જો તમે સાધ્યની અંદર ખ્યાલ આવે છે મિત્રો એકદમ ઈઝી છે ખાલી 2 પરિણામ લાવવાના બેનો સરવાળો કરી અને ફાઇનલ આપણે જે મેળવવાનું છે એ મળી જશે તો નીચે લખી દેવાનું કે જે સાબિત થાય છે એક અગત્યનો ગુણધર્મ આપેલો છે કે અર્ધવર્તુળમાંનો ખૂણો કાટકોણ હોય કોઈ પણ વર્તુળ હોય એમાં અર્ધવર્તુળ એટલે કે તેને કેન્દ્રમાંથી પસાર થતી જીવા દ્વારા કોઈ પણ અહીંયા ત્રિકોણ બનાવવામાં આવે તો આ ખૂણો 90 નો જ હોય પછી ભલે આપણે અહીંયાથી આમ જોડીએ તો અહીંયા કેવું 90 નો જ મળશે અહીંયાથી આપણે આમ જોડીએ તો પણ કેવો મળશે 90 નો જ મળશે ખ્યાલ આવે છે એટલે કે અર્ધવર્તુળમાંનો ખૂણો કાટકોણ હોય અહીંયા જો બીજી આકૃતિમાં નજર નાખો તો આ શું છે અર્ધવર્તુળ છે તો આ ખૂણો કેવો હશે મિત્રો 90 નો જ હશે મિત્રો અને અહીંયા આ કેવો છે રેખા દ્વારા બનતો ખૂણો તો 180 નો જ હોય ને તો અહીંયા સાબિત પણ થાય છે જો 180 ના આ કેટલો છે 90 તો 90 એટલે 180 બરાબર 2 ગુણ્યા 90 એટલે સાબિત પણ થાય છે મિત્રો ખ્યાલ આવે છે એટલે એક આ ગુણધર્મ યાદ રાખજો બસ આનો એક સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો બસ વિદ્યાર્થી મિત્રો વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરી લેજો પ્લીઝ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય બસ વિદ્યાર્થી મિત્રો મળીએ નવા વિડીયોમાં નોટ ટોપિક સાથે થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો